लेसन नंबर 18 पार्ट नंबर 7 जेना अंदर आपणे सिलेक्टिंग स्विच टाइप मल्टीमीटर विषे जाणीशुं। आगळना वीडियो में अपने एनालॉग मीटरना अंदर मल्टीपल प्लग टाइप मीटर विषे जाण्यु। जो तमे आगळना वीडियो न जोया होय तो ऊपर फ्लेश थयेली लिंकना ऊपर तमे क्लिक करी ने आगळना वीडियो जोई शको छो। आ वीडियो में आपने सिलेक्टिंग स्विच टाइप मल्टीमीटर विषे जोईशुं। आ सिलेक्टिंग स्विच टाइप मल्टीमीटर ए आगळना प्लग टाइप मल्टीमीटरना जेवुं ज होय छे, परंतु तेमा अने आ मीटरना अंदर फक्त एटलो फरक छे कि तेना अंदर जे प्लग हता ए प्लगनी जग्याए अहीं आगळ आ सिलेक्टिंग स्विचवाळुं राउंड आप्युं छे कि जेनी मददथी शुं थशे, आपणे आ स्विचने सिलेक्ट करीशुं बराबर। अहीं अलग अलग हशे वोल्टेज, एसी, डीसी वोल्टेज, एसी करंट बराबर। एटले शुं करीशुं, आ जे सिलेक्टर स्विच हशे ए सिलेक्टर स्विचने मूव करी आपणे जोईती क्वॉंटिटी पर सिलेक्ट करीशुं अने ते क्वॉंटिटीने मेजर करी शकीशुं। हवे एनालॉग मल्टीमीटर होवाथी आमां पण ऊपरनी जे स्केल हशे ते स्केलना अंदर एक करता वधारे स्केल आपेली हशे। ते मुजब आगळना वीडियोमां आपणे जोयुं हतुं कि ज्यारे पण रेजिस्टन्स मेजर करवानो आवशे त्यारे ऊपरनी स्केलने काउंट करवामां आवशे अने ज्यारे वोल्टेज अने करंट मेजर करवामां आवशे तो नीचेनी स्केलने काउंट करवामां आवशे। જ્યારે રેઝિસ્ટન્સ મેઝર કરવાના હશે તો ઉપર બે સ્કેલ હશે બરાબર, એ રેન્જ પ્રમાણે આપેલી હશે, તે સ્કેલને આપણે જોઈશું અને તે સ્કેલમાં આપણે હંમેશા યાદ રાખવાનું કે તે એન્ટી ક્લોકવાઇઝ ડાયરેક્શનમાં, એટલે કે જમણીથી ડાબી બાજુની સ્કેલ આપેલી હશે, એટલે કે જમણી બાજુથી 0 થી સ્ટાર્ટ થઈને ડાબી બાજુ ઇન્ફિનિટીવની સ્કેલ હશે। જ્યારે વોલ્ટેજ અને કરંટ મેઝર કરવાના હશે તો તે સ્કેલ ક્લોકવાઇઝ ડાયરેક્શનમાં હશે અને તે ડાબી બાજુ 0 થી ચાલુ થઈ અને જમણી બાજુ જેટલી એની રેન્જ હશે, સપોઝ 500 વોલ્ટેજ સુધીની, તો 500 વોલ્ટેજ કંઈ હશે, જમણી બાજુ હશે। તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે। બાકી એનાલોગ ટાઈપ મલ્ટીમીટરના અંદર જે પ્લગ ટાઈપ મલ્ટીમીટર અને સિલેક્ટિંગ સ્વિચ ટાઈપ મલ્ટીમીટર છે તેમાં કોઈ ચેન્જીસ રહેશે નહીં। આગળમાં જે PMMC ટાઈપ હતું એટલે કે પરમેનન્ટ મેગ્નેટ મૂવિંગ કોઇલ, તો અહીંયા આ સિલેક્ટિંગ સ્વિચ ટાઈપ એનાલોગ મલ્ટીમીટરમાં પણ PMMC પ્રકારનું જ મીટર હશે। બીજું, આના અંદર જે બે પ્લગ આપેલા હશે બરાબર, એ પ્લગના અંદર અહીંયા લખેલું છે નેગેટિવ ટર્મિનલ, અહીંયા લખ્યું છે પોઝિટિવ ટર્મિનલ બરાબર, નેગેટિવ ટર્મિનલ અને આવશે પોઝિટિવ ટર્મિનલ। હંમેશા નેગેટિવ ટર્મિનલમાં પોઝિટિવ છેડો કનેક્ટ થશે અને નેગેટિવ ટર્મિનલમાં લાલ કલરનું વાયર એટલે કે રેડ કોડ વાયર કનેક્ટ થશે। આ વસ્તુનું ખાસ ધ્યાનમાં રાખવાનું બરાબર, કે નેગેટિવના અંદર બ્લેક અને પોઝિટિવના અંદર પ્લસ। બીજું એક અહીંયા આગળ જે આપેલું છે ઝીરો એડજસ્ટમેન્ટ, એ ઝીરો એડજસ્ટમેન્ટ ક્યારે કરવાનું આપણે આગળ જોયું હતું કે જ્યારે રેઝિસ્ટન્સ મેઝર કરવાનું હોય તો રેઝિસ્ટર મેઝર કરતી વખત પહેલાં કોઈ આ બંને છેડાને એટલે કે બ્લેક અને રેડ બંને છેડાને, પ્લસ અને માઇનસ બંને છેડાને જ્યારે જોઈન કરીશું તો ત્યારે આપણું રીડિંગ 0 આવવું જોઈએ। જો 0 ન આવતું હોય, તમારું પોઈન્ટર કોઈક વધારે ડિફ્લેક્શન બતાવતું હોય તો આ ઝીરો એડજસ્ટમેન્ટની મદદથી તેને એડજસ્ટમેન્ટ કરવામાં આવે અને આ પોઈન્ટરને 0 પર લાવવામાં આવે, ને તો શું થશે, રીડિંગના અંદર શું આવશે, એરર આવવાના ચાન્સીસ છે। હવે જ્યારે આપણે સિલેક્ટિંગ સ્વિચ દ્વારા અલગ અલગ ક્વોન્ટિટીનું મેઝરમેન્ટ કરીશું ત્યારે શું વસ્તુ ધ્યાનમાં રાખવી તે આ કોષ્ટકમાં દર્શાવેલ છે। સૌ પ્રથમ આપણે DC વોલ્ટેજ મેઝર કરવો છે, શું મેઝર કરવો છે,
डीसी वोल्टेज। डीसी वोल्टेजनो सोर्स छे बेटरी, के बेटरीमांथी तमारे डीसी वोल्टेज मळशे, या तो रेक्टिफायरनी मददथी मेन सप्लायने एसी टू डीसी मां कन्वर्ट करीने पण डीसी वोल्टेज मेळवी शकाय छे। हवे मल्टीमीटरना बे छेड़ा हशे प्लस अने माइनस, जे पोजिशन पर एटले के सर्किट में जे पॉइंट पर तमारे वोल्टेज मेजर करवानो छे त्यां ब्लेक अने रेड, बराबर, जे ब्लेक छेड़ो हशे अने जे रेड छेड़ो हशे। हवे हमेशा ज्यारे अपने डीसी वोल्टेज के डीसी करंट मेजर करता हो तेमां पोलारिटीनुं ध्यान राखवुं खूब ज अगत्य छे। एटले ज्यारे अपने डीसी वोल्टेज मेजर करीशुं त्यारे आपणे शुं करीशुं के जे रेड कोड हशे तेने पॉजिटिव पर कनेक्ट करीशुं अने जे रेड कोड हशे तेने नेगेटिव पर कनेक्ट करीशुं, बराबर। ते कनेक्ट करता पहला रेंज पोजिशन करवी खूब जरूरी छे। जे सिलेक्टिंग स्विच हती ते सिलेक्टिंग स्विच द्वारा रेंजनी पोजिशन सिलेक्ट करवी, बराबर। आ सिलेक्टर स्विच द्वारा डीसी वोल्टेजना अंदर अलग अलग रेंज आपेली हशे, ते सिलेक्टर स्विच द्वारा ते रेंजने एडजस्ट करवी। ते डीसी वोल्टेज छे 0.1 वोल्ट, 0.5 वोल्ट, 10 वोल्ट, 50 वोल्ट, 250 वोल्ट अने 1000 वोल्ट। एनो मतलब के आपणुं जे मीटर छे ते मीटर 1000 वोल्ट सुधीनों वोल्टेज मेजर करी शकशे। हवे आ वोल्टेज मेजर करवा माटे एटले के जे रेंज सिलेक्ट करवामां आवशे ते रेंजनी अंदरना वोल्टेज मेजर थशे। सपोज ब्लेक अने रेड कोडने आपणे सिलेक्टिंग स्विच सिलेक्ट करी 10 वोल्ट, बराबर, अने टर्मिनल पर ज्यारे वोल्टेज चेक करीशुं जो रीडिंग बराबर ए पूरेपूरू बतावे छे, एटले के 10 वोल्टथी वधारे एना लूप पर कांटो पूरेपूरो आपणो जमणी बाजू टच थई जाय छे, एनो मतलब के वोल्टेज 10 वोल्ट करता केवा छे, वधारे छे, बराबर। तो आपणे शुं करवुं पड़शे, बीजी एक रेंज वधारवी पड़शे, एटले के 50 वोल्टने सिलेक्ट करवी पड़शे। जो हजी पण ते जमणी बाजू टच थई जाय छे एटले के वोल्टेज 50 वोल्टथी वधारे छे, स्केल पर सीधा 50 वोल्टने टच थई जाय छे कांटो, तो एनो मतलब शुं के हजी बी वोल्टेज वधारे છે, એટલે શું કરીશું, હજી રેન્જ વધારીશું, ત્યાં સુધી રેન્જ વધારીશું જ્યાં સુધી રેન્જના અંદર વોલ્ટેજ બતાવશે નહીં। હવે જ્યારે આપણે વોલ્ટેજ મેઝર કરીશું તો વાંચન માટેનો સ્કેલ, તો જે સ્કેલ આપણે દર્શાવેલ હશે એના લોક પર, તેના ઉપર આ રીતનું B10, B50, B25 એવું બી નંબરની સ્કેલ પર આ રીતના રીડિંગ આપેલા હશે, તે એ વાંચવાની મેથડ છે। અને મલ્ટીપ્લાય, જ્યારે આપણે સિલેક્ટિંગ સ્વિચ 0.1 વોલ્ટ પર હશે તો આપણે મલ્ટીપ્લાય કરવું પડશે, આપણે જે બી રીડિંગ આવ્યું, સપોઝ આપણે જે રીડિંગ સ્કેલ પર બતાવે છે 10, બરાબર, તો 10 ગુણ્યા 0.01 વડે ઇન્ટુ કરવું પડશે, એટલે આપણું રીડિંગ કેટલું થઈ જશે 0.01 વોલ્ટ, બરાબર। એ રીતના હવે સપોઝ આપણે રીડિંગ પર સિલેક્ટિંગ સ્વિચ દ્વારા 250 વોલ્ટ પર સિલેક્ટ કરેલ છે, 250 વોલ્ટ પર સિલેક્ટ કર્યા પછી આપણું જે રીડિંગ જે છે એ આપણું સ્કેલ પર બતાવે છે 40, બરાબર। તો આપણું જે 40 રીડિંગ બનાવે છે ને મલ્ટીપ્લાયડ કેટલો છે 1, તો 40 ગુણ્યા 1 એટલે આપણું રીડિંગ કેટલું થયું 40 વોલ્ટેજ। તો એ મુજબ સ્કેલ પ્રમાણે આપણે શું કરીશું, મલ્ટીપ્લાયરને પણ ધ્યાનમાં રાખવું પડશે। એટલે જ્યારે પણ મલ્ટીમીટર લેશો આ સિલેક્ટિંગ સ્વિચ ટાઈપનું, તો એના સાથે એક પેપર આપવામાં આવશે, એટલે કે ઇન્ફોર્મેશન, જેના અંદર દરેક સિલેક્ટિંગ પોઈન્ટ, બરાબર, જેટલી બી સિલેક્ટિંગ તમારે ઓપ્શન્સ આપેલા હશે સ્વિચના ઉપર, એ દરેક સિલેક્ટિંગ ઓપ્શનનું એક મલ્ટીપ્લાયરનું લિસ્ટ આપેલું હશે, કે સપોઝ તમે આ સિલેક્ટિંગ પોઈન્ટ પર તમારા સિલેક્ટિંગ સ્વિચને મૂકો છો તો એનો મલ્ટીપ્લાયર કેટલો હશે, બરાબર। તો એ મુજબ તમારે મલ્ટીપ્લાયર આપેલા છે। હવે જ્યારે એસી વોલ્ટેજ મેઝર કરીશું તો તમારે સિલેક્ટિંગ સ્વિચને ક્યાં રાખીશું, એસી વોલ્ટેજની રેન્જમાં। હવે એસી વોલ્ટેજમાં આપણને 4 રેન્જ આપેલી છે, 10 વોલ્ટ, 50 વોલ્ટ, 250 વોલ્ટ અને 1000 વોલ્ટ, બરાબર। આગળના મુજબ જ આગળ જે પ્લગ ટાઈપ હતો એના અંદર શું કરતા, વાળા પરથી આપણે પ્લગને ચેન્જ કરતા હતા, કેમ કે આપણા વોલ્ટેજની રેન્જ વધતી હતી, અહીંયા પ્લગને ચેન્જ કરવાની જગ્યાએ આપણે અહીંયા સિલેક્ટિંગ સ્વિચને ચેન્જ કરીશું। પરંતુ એક વસ્તુ યાદ રાખવાની
કે સપ્લાય સાથે કનેક્શન કરેલ હોય મેઝરિંગ માટે, ત્યારે ચાલુ સપ્લાયના અંદર સિલેક્ટિંગ સ્વિચને ઓપરેટ કરવી નહીં, નહીં તો શું થશે, સ્પાર્કિંગ થવાના પણ ચાન્સીસ છે અને મલ્ટીમીટર ઉડી જવાના પણ ચાન્સીસ છે. એટલે સપોઝ રેન્જ વધારે બતાવે છે વોલ્ટેજની, આપણે જે સિલેક્ટ સ્વિચ કરી સપોઝ 10 વોલ્ટ, પણ આપણા 10 વોલ્ટ કરતાં વધારે વોલ્ટેજ છે, તો આપણે તરત સિલેક્ટિંગ સ્વિચને ચેન્જ કરવી નહીં. સૌ પ્રથમ આપણા જે બે કોડ છે, બ્લેક અને રેડ, તે બંનેને જ્યાં ચેક કરીએ ત્યાંથી ડિસકનેક્ટ કરવો, ત્યાંથી ઉઠાવી લેવા, ત્યારબાદ સિલેક્ટિંગ સ્વિચને ઓપરેટ કરવી, તેની રેન્જને વધારવી, અને તે બાદ બ્લેક અને રેડ કોડને જ્યાં વોલ્ટેજ મેઝર કરવાનું છે ત્યાં કનેક્ટ કરવા, બરાબર. નહીં તો જો ડાયરેક્ટ તમે કનેક્ટ કરશો તો એકદમ એકસાથે વોલ્ટેજ વધવાના લીધે શું થશે, તમારા મલ્ટીમીટરને એક ઝાટકો લાગવાનો ચાન્સીસ છે, જેના લીધે મલ્ટીમીટર ઉડી જવાના ચાન્સીસ છે. અને ઘણી બધી, બરાબર, ઘણી બધી તમે જગ્યાએ જોવા પણ મળશે કે મલ્ટીમીટર નવું હોય છે પણ ઉડી જાય છે. એનું ઉડી જવાના મેઇન જે કારણ છે તે આ જ હોય છે કે ચાલુ સપ્લાય પર તેની સિલેક્ટિંગ સ્વિચને ઓપરેટ કરવામાં આવે, તે જ મુજબ ડીસી કરંટ અને રેઝિસ્ટન્સ આ બંનેને ચેક કરી શકાય છે. આ જે એ છે, એ એટલે કે ઉપરની સ્કેલ, આપણે આગળ એનાલોગના અંદર જોયું હતું. આ જે સ્કેલ હતી તે સ્કેલમાં જે ઉપરની સ્કેલ હશે તેને એ કહેવામાં આવશે, અને નીચેની જે સ્કેલ હશે તેમાં બી દર્શાવેલ હશે. એટલે રેઝિસ્ટન્સ જ્યારે મેજર કરીશું ત્યારે એ સ્કેલ કામ કરવામાં આવશે, અને જ્યારે વોલ્ટેજ અને કરંટ મેજર કરીશું ત્યારે બી સ્કેલ કાઉન્ટ કરવામાં આવશે. તે મુજબ અહીંયા આગળ તમારે રેઝિસ્ટન્સમાં શું બતાવ્યું છે, એ એટલે કે એ સ્કેલ કાઉન્ટ કરવી, અને બાકીના જેટલા બી છે દરેકના અંદર જુઓ બી બતાવેલ છે, એટલે કે બી સ્કેલને કાઉન્ટ કરવી. આમ સિલેક્ટિંગ સ્વિચ દ્વારા તમે ડીસી વોલ્ટેજ, એસી વોલ્ટેજ, ડીસી કરંટ અને રેઝિસ્ટન્સ મેઝર કરી શકાય છે.